अथ पंचमोध्यायः श्री शुक उवाच नन्दस्तात्मजपुत्पन्ने जातालादो महामनाः आहुय विप्राणविदज्ञानस्नातशुचरणं कृतः वाचयित्वा स्वस्तेनं जातकर्मात्मजस्य वै कारयामास विद्वद्वितुर्देवार्जनं तथा नाम्नीते प्रादा विप्रेतसवनम् तिलाद्रिं सप्तरत्नौघशातकौमाम्बरामृतान् कालेन स्नानशौचाभ्यां संस्कारस्तपसेच्छया शुद्ध्यर्जितानि सन्तुष्ट्या द्रव्याण्यात्मात्मविद्यया सम्मङ्गल्यगिरोभिप्रासृतमागतवन्तिनः कायकाश्च कर्णैतुर्भैर्योरतुभयोः व्रजसमस्तमृष्टसंसिक्तद्वारा चिरगृहान्तरः इन्द्रध्वजपताकाश्रैलपल्लवतोरणैः कामवृषावत्सतरा हरिद्रातैरुषिताः विचित्रनाथबर्हस्त्र वस्त्रकाञ्चनहारिणः महारवस्त्राभरणकञ्चकोषिणी शभूषिताः गोपासमायुराजन्नानो पायनपाणयः गोप्यश्चाकर्ण्यमुदिता यशोदाय सुतोद्भवम् आत्मानङ्कुशयाञ्चक्रुर्वस्त्रा कल्पाञ्जनादिभिः नवकुङ्कुमकिञ्चल्कमुखपङ्कजभूतयः बलिविस्तरितं जग्मृतुश्रोण्यश्चलत्कुचाः गोप्यस्तमृष्टमणिकुण्डलनिष्ककण्ठ्यः चित्राम्बराक्पतिशिखाच्युतमाद्यवर्षाः नैदालयं सबलया व्रजतिर्विरेजुः व्यालोलकुण्डलपयोतरहारशोभाः आशिषप्रयुञ्जानाशिरं पाहीति बालके हरिद्राचूर्णतैलाद्भिञ्चन्त्योजनमुच्चभुः अवाद्यन्तविचित्राणि वादित्राणि महोत्सवे कृष्णे विश्वेश्वरे नन्दे नन्दस्य व्रजमागते गोपाः परस्परं पृष्टा दधिक्षीरकृताम्बुभिः आस्तिचन्तो विलिम्पन्तो नवनीतैश्च चिक्षिपुः नन्दो महामनास्तेभ्यो वासोऽलङ्कारबोधनम् पत्नीभ्यो विन्ये विद्योपजीविनः तैस्तिष्कामैरदीनात्मा यतोचितमपूजयत विष्णोराराधनार्थाय स्वपुत्रस्योदयाय च रोहिणी च महाभागानन्दगोपाभिनन्दिता प्रचरद्विवासस्रकण्ठाभरणभूषिता ततोऽऽरभ्य नन्दस्य व्रजस्तपसमुद्यमान् हरेर्निवासात्मगुणयुगा क्रीडमपो नृप ॐ पांचवा अध्याय में गोकुल में भगवान ना जन्म महोत्सव नंद महोत्सव आज थाय छे कारण के त्यां तो जेल में जन्म उत्सव करी शकायो हतो नहीं ते रात्रे मूकी आव्या बीजे दिवसे सवारे भगवान ने खबर पड़ी के दीकरो जन्म्यो छे पछी नंद महोत्सव थयो छे एटले आ पांचवा अध्याय में भगवान ना महोत्सव थाय छे गोकुल में भगवान ना जन्मोत्सव थाय छे गोकुल इंद्रियों नो समूह छे इंद्रियोनी पाछळ रहे मां नहीं ले सामान्य रीते तो केलेषितं पतति प्रेषितं मनः केन प्राण प्रथम अभिपति युक्तः इंद्रियो जाय छे नी पाछळ पाछळ नारायण छे तो इंद्रियो क्यारे नारायण जोई शक्ति नथी तो ज्यां सुधी इंद्रियोनी पाछळ नारायण छे त्यां सुधी नथी जोई शक्ति इंद्रियोने प्रत्यक्ष थाय तो ज इंद्रियोनी सार्थकता छे एटले माटे गोकुळ मां इंद्रियोनी वच्चे आव्या छे तो एने सार्थक प्रत्यक्ष करी शकशे अठार हजार श्लोकों नो आनंद अहीं अठार श्लोकों में भर्यो छे भागवत नो अठार हजार श्लोक छे अठार श्लोक में ही आ पहला अठार श्लोक छे जन्मोत्सव ना नंद उत्सव अठार श्लोकों में छे आ एक थी अठार श्लोक छे ने पुत्र प्राप्ति माटे ना श्लोकों कहेवामां आवे छे एनो मंत्र आ छे ओम क्लीम देवकी सुत गोविंद वासुदेव जगतपते देही मे तने कृष्ण तामहम शरणं गतः क्लीम ओम तो आ अठार श्लोक पुत्र प्राप्ति माटे ना होय छे श्री सुखदेव जी महाराज कहे छे नंद तो आत्मा जे उत्पन्न विसती सप्तमी थशे तो नंद भगवान कोई ना बाप बेटा नथी जे दृढ़ता थी जे संबंध बांधे छे एना संबंध थाय छे कोई माने के मारो दीकरो छे तो दीकरो छे माने के मारो बाप छे तो बाप छे भगवान कोई ना कशुं थता नथी जाके रही भावना जैसी प्रभु मुरत देखी तेना देसी भावना प्रमाण दिखाई छे सो नंद जी नंद बाबा एने आत्मा जे पोतानो पुत्र माने छे वसुदेव देव के जन्म समय चतुर्भुज स्वरूप जोयुं एटले चतुर्भुज महापुरुष ब्रह्म स्वरूप समझे एटले दृढ़ताथी दीकरो ना मान्यो नंद बाबा नो प्रौढ़ प्रबल पुत्र भाव छे जे सुखदेव जी महाराज कहे छे आत्मा जी उत्पन्न आत्मा जे पोतानो दीकरो तो आत्मा तो वसुदेव देव की नो छे नंद नो क्यां छे सुखदेव जी महाराज के नंदना आत्मा कहे
કારણ કે પેલા લોકોએ તો ભગવાનનું સ્વરૂપ જોયું છે, એમને ખબર છે કે ભગવાન છે, એટલે દીકરો છે એ ભાવ દૃઢ નથી થયો. નંદ બાબા તો આ દીકરો જ છે, એટલે દીકરાનો ભાવ શ્રેષ્ઠ એમને થયેલો છે. એટલા માટે આત્માજી ઉત્પન્ન ને પેટથી પેદા થવાથી ભગવાન બેટા નથી બનતા, ભાવથી થાય છે. માટે દૃઢ ભાવથી કોઈનો કોઈ સંબંધ ભગવાન સાથે રાખવો જ જોઈએ. એમ ધરો તો વિલક્ષણ આનંદથી ભરાઈ ગયું. એવો કેવા આનંદ થયો છે તે જ જાણે. એમણે સ્નાન કર્યું, પવિત્ર થઈને સુંદર સુંદર વસ્ત્રાભૂષણ ધારણ કર્યા. વૃદ્ધ હતા એટલે અલંકારો ધારણ નહોતા કરતા, આજે દીકરો જન્મ્યો છે અલંકાર ધારણ કર્યા છે. વાચિત વા સ્વસ્થ નામ. પછી વેદકને બ્રાહ્મણને બોલાવીને સ્વસ્તિ વાચન કરાવ્યો, પુત્રના જાતકર્મ કર્મ સંસ્કાર કરાવ્યો, સાથે જ દેવતાને પિતૃની વિધિપૂર્વક પૂજા કરાવી. ડોંગરી મહારાજ વર્ણન કરે કે નંદ બાબા ગાયોના પેલા શું કહેવાય, ગાયોના વાડામાં નહીં, ગાયો જે બાંધ્યું હોય ને એ જગ્યાએ હતા. એમણે બ્રાહ્મણો ને વસ્ત્ર ને આભૂષણ થી સુસજ્જિત 2 લાખ ગયો દાન માં આપી. રત્નો ને સોનેરી વસ્તુ થી ઢાંકેલા તર ના 7 પર્વત દાન માં આપ્યા. આ પર્વત કોને કહે છે? અનાજ નો ઢગલો એટલો ઊંચો બનાવવાનો કે સામ સામ માણસ પરસ્પર ના જોઈ શકે. એ પર્વત મુદ્રા મૂકીને ધાન્ય પર્વત આપવા એને તિલાતિલ નું દાન કહે છે. એટલે આટલી ટેકરી કરીને આપી દઈએ, પછી તિલા આપણે ગાય આપવા, ગાય નું દાન કરવાનું હોય ને આપણે, ખબર છે કેવી ગાય આપે છે? આમ ચોથી પડે ફૂલની ભેગી જતી રેવડી ગાય દાન માં આપે. તો એવી રીતે અદ્રી નો અદ્રી એટલે પર્વત, તો તલ નો પર્વત એટલે માણસો સામ સામ ઉભેલા માણસના મોઢાને જોઈ ના શકે એટલા ઊંચા પર્વત બનાવવાના, અંદર મુદ્રા મૂકવાની, પછી દાનમાં આપવાની. હા, આવા તલના 7 પહાડ દાનમાં આપ્યા. પછી ધનના નિયુતે પાદા વિપ્રેભ્ય સમલમ કૃતે વિરાજને 7 તલના પર્વત આપ્યા. રત્નોક 7 કૌંબર કૌંભાંબર પ્રદાન, 2 લાખે પછી 20 લાખે વર્થ કરે છે. પછી ચોથા શ્લોકમાં 10 દિવસ પછી ગાય ભેંસ નું દૂધ શુદ્ધ થાય છે, 9 જણ શુદ્ધ થાય છે. 10 દાડા સુધી ગાય ભેંસ નું દૂધ નહીં પીવાતું હોય, બરાબર, એના બાળક જન્મ્યા પછી. સંસ્કાર થી ગર્ભની શુદ્ધિ થાય છે આ પ્રદર્શિત કરવા માટે અનેક દૃષ્ટાંતો નો ઉલ્લેખ કરે છે. સમય થી નૂતન જળ અશુદ્ધ ભૂમિની શુદ્ધિ થાય છે, સ્નાન કરવાથી શરીર શુદ્ધિ થાય છે, પ્રક્ષાલન પાણી છાંટવાથી વસ્ત્ર વગેરે શુદ્ધિ થાય છે, સંસ્કાર ગર્ભાદી સંસ્કાર થી, તપસ્યાથી યજ્ઞથી, તપસ્યાથી ઇન્દ્રિયોની, યજ્ઞથી બ્રાહ્મણ આદિની, દાનથી ધન ધાન્ય આદિની, અને સંતોષથી મન વગેરે દ્રવ્યની શુદ્ધિ થાય છે. આત્માની શુદ્ધિ તો આત્મજ્ઞાનથી જ થાય છે. કમ બેટા પાણી છાંટ છાંટ કરો, તું બડા કડવા રે હો કડવા, તો નીકળ્યા જાત્રા કરવા. મારા ગુરુજી આ ગાતા હતા, એટલે પેલો એક માણસ શિષ્ય કહે છે, બાપુ જાત્રાએ જઈ આવું, એક કામ કરજે, લે તુંબડા કડવા રેહો કડવા, એ તો નીકળ્યા જાત્રા કરવા રે, તુંબડા કડવા રેહો કડવા, 68 તીરથ રેહો ફર્યા, પછી કઈક છે, પછી બધા ફર્યા પછી આયા તો કડવા ને કડવા છે. એટલે બધા તીરથ માં ના આવે તો એ તુંબડા કડવા ને કડવા જ રહે. એટલે આત્માની શુદ્ધિ આપણા ગુરુજી એ શ્લોક કહ્યો તે વખતે, ઇદમ તીર્થમ ઇદમ તીર્થમ બ્રહ્મંતત્ર તપસ્વિનઃ આત્મતીર્થમ ન જાનંતિ તેષાં મુક્તિ કથમ ભવેત. પેલું આપણે જબલપુર થી જવું તું ને, ક્યાં જવું તું અશ્વિનભાઈ? આપણે અમરકંટક જવાનું, બરાબર ને? અમરકંટક જવું તું એટલે મહારાજ કહે છે ક્યાં જવું છે? અમારા મિત્રો કહે છે અમરકંટક જવું છે, એટલે એમણે ના જવાય વળી સત્સંગ છોડી દીધી. અમરકંટક જવાતું હશે, અહીંથી નક્કી કર્યું તો અમરકંટક જઈશું, ત્યાંથી જબલપુરથી શ્રીધામથી. પણ પછી ચાલો ટોકો કરીને પણ સરવાળે છેવટે ગુરુજીએ પછી કહ્યું કે ઇદમ તીર્થમ ઇદમ તીર્થમ ભવન ગત્ર તપસ્વીના
આ તીર્થ આ તીર્થ કરીને તપસ્વીઓ બધે યાત્રાઓ કરવા પર પર કરે છે. આત્મ તીર્થમને જાણંતિ તેષા મુક્તિ કથમ ભવેત. આત્મ તીર્થને જ્યાં સુધી ના જાણે ત્યાં સુધી યાત્રાઓ કરવાથી મુક્તિ કેમ થશે? તુમડા કડવા રહ્યો કડવા એ તો નીકળે યાત્રા, ગંભીર યાત્રા કરશે તુમડા કડવા જોઈશે. કયો તુમડું? આત્મા શુદ્ધ આત્મ જ્ઞાન થી જ થાય છે યાત્રાઓ જે નથી થતી. એ સમયે બ્રાહ્મણ સુધ માગધ અને બંદીજનો મંગળ મેં આશીર્વાદ આપવા લાગ્યા, સ્તુતિ કરવા લાગ્યા, કયા ગાવા લાગ્યા, નંદગીઓ અને ભેરીઓ વારંવાર વાંચવા લાગ્યા. બ્રજમંડળના બધા કરુણા દ્વાર આંગણ અંદરની ભાગ જાડી બુહારને ચોખ્ખા કરી દેવામાં આવ્યા, સુગંધી જળ છાંટવામાં આવ્યો, વચિત્ર વિચિત્ર ધ્વજા પતાકા પુષ્પની માળાઓ રંગબેરંગી વસ્ત્રોને પલ્લવોને બંધનવાર સજાવવામાં આવ્યા, ગાય બળદ ને વાછરડાના અંગોમાં હળદર તેલના લેપ કરવામાં આવ્યા, એમને ઘેરું વગેરે રંગના ધાતુઓ મોરપંખ ફૂલોના હાર જાત જાતના સુંદર વસ્ત્રોને સોનાની જંજીરોથી સજાવવામાં આવ્યા. ગાય બળદની વાત છે પરીક્ષિત. બધા ગ્વાલ બહુમૂલ્ય વસ્ત્ર ઘરેણા અંગરખાને પાઘડીઓ સુસજ્જિત થઈને પોતાના હાથોમાં ભેટની બહુ સામગ્રી લઈને નંદ બાબાને ઘેર આવ્યા. યશોદાજીને પુત્ર થયો છે આ સાંભળીને ગોપીઓને પણ આનંદ થયો. સુંદર સુંદર વસ્ત્ર આભૂષણ અને અંજન વગેરે પોતાનો શૃંગાર કર્યો. ગોપીઓના મુખ કમળ બહુ સુંદર જણાતા હતા, એના પર લખેલું કુમકુમ એવું લાગતું જાણે કમળનું કેસર હોય. નિતંબ મોટા મોટા હતા. ભેટની સામગ્રી લઈને જલ્દી જલ્દી યશોદા પાસે ચાલ્યા. એ સમયે એમના પયોધર હાજર રહ્યા હતા. ગોપીઓના કાનોમાં ચમકતા મણિઓના કુંડળ ઝગમગ ઝગમગ ચમકતા હતા. ગળામાં સોનાના હાર ઝગમગતા હતા. એ સુંદર સુંદર રંગબેરંગી વસ્ત્રો પહેરેલી હતી. માર્ગમાં એમના વાળમાં ગોંથેલા ફૂલ વરસતા જતા હતા. કેમ બી વરસતા હતા તો કહેશે, ગોપીના માથે રહેવામાં લાયક નથી એટલે નીચે પડી ગયા. ગોપીના ભગવાનમાં કેટલો પ્રેમ છે, અમે ક્યાં હવે નસીબ વાળા ગોપીના માથે રહીએ, નીચે પડી ગયા. ક્યારેક કૃષ્ણ ચરણનો સ્પર્શ થશે આશા એ નીચે પડ્યા. નીચે પડી છે તો ક્યાંક નારાયણ ચરણ સ્પર્શ થઈ જશે. આ તો કઈ નથી, આ મહાત્માઓને વાંચવાનું જ પડ્યો તો અદભુત એવો સુંદર અર્થ કરેલા છે. આપણે તો બહુ સંકોચથી ચાલવું પડે છે કારણ કે ઘડિયાળ તો સામે જ છે. કહે છે કે ભગવાન એવું લોકો એવું કહે છે એમના જે રજના ભાવિક રસિકો હોય છે તે વૃંદાવન પરિત્યજ્ય પાદમ એકમ ન ગચ્છતી. બ્રજના રસિકો માને છે કે આ નારાયણ છે ને વૃંદાવન છોડીને ક્યારેય બહાર જતા નથી. આ તો બધું મથુરા દ્વારકા બધું ઘર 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 એનું શું. તો કે નંદ વસુદેવ બંનેને પુત્ર થયા હતા. બંને વસુદેવ મૂકી ગયા ત્યારે એક થઈ ગયા. અક્રૂર મથુરા લઈ ગઈ ત્યારે પાછા છૂટા પડ્યા. બ્રજના કૃષ્ણ વજની બહાર નથી ગયા. ગર્ગાચાર્ય આત્મા જ કહ્યું છે, નંદ પણ નંદન આત્મા જ છે. બ્રહ્માએ પશુપાંગ જ કહ્યું છે. આ બધાનો અત્યારે બ્રજના રસી બહુ માને છે કે આ બ્રજ નિષ્ઠા છે એમની. ફૂલ પડી રહ્યા છે, હાથમાં જડો કંકણ અલગ ચમકી રહ્યા છે, એમના કાનોમાં કુંડળ પયોધર ને હાર હાલતા જાય છે. આ પ્રકારે નંદ બાબાને ઘેર જતા એમની શોભા બહુ અનોખી થઈ ગઈ હતી. નંદ બાબાને ઘેર જઈને નવજાત શિશુને આશીર્વાદ આપતા ચિરંજીવી થાવ ભગવાન એની રક્ષા કરે. આ ગોપીઓ છે કે એવી ભક્ત છે કે ભગવાન આશીર્વાદ આપે છે, કશું માગવા જતી નથી. બાકી માણસ માત્ર ભગવાન પાસે માગવા જાય છે પણ ગોપીઓ આપવા જાય છે. તારા તો જીવતો રહે તો રક્ષણ કરે ભગવાન, અમારે તો કઈ જોઈતું જ નથી. આ નિષ્કામતા હશે. લોકો પણ હળદર તેલથી મળેલું પાણી છાંટીને ઊંચા સ્વરથી મંગળગાન કરતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે. એમનું ઐશ્વર્ય માધુર્ય વાત્સલ્ય બધું અનંત છે. એ જયારે નંદ બાબાના વ્રજમાં પ્રગટ થયો ત્યારે એમનો જન્મનો મહાન ઉત્સવ મનાવવામાં આવ્યો. મોટા મોટા વિચિત્ર મંગળમય વાજા વગાડવામાં આવતા હતા. આનંદથી મધવાળા થઈને ગોપ ગણી બીજા પર દહીં દૂધ અને પાણી છાંટતા હતા. એકબીજાના મોહર માખણ ચોડતા ચોપડતા હતા અને માખણ ફેંકી ફેંકીને આનંદોત્સવ મનાવી રહ્યા હતા.
આનંદ જેટલો વધારો એટલો વધારે હાથ છૂટો થાય, અને ના થાય તો સમજવો કે આ તો ખાલી અષ્ટમુખ ગયો હતો ને એવો, કે ખાલી આ તો કહેવા કેવાનો જ આનંદ છે, બાકી અંદર થી કશો આનંદ આનંદ થયો નથી. મહામનાનંદ એમણે ગોપોને બહુ બધા વસ્ત્ર આભૂષણ ગાયો આપી. સુત માગધ બંદી જન નૃત્ય વાદ્ય વગેરે વિદ્યાઓથી પોતાનો જીવન નિર્વાહ કરનારાને બીજા ગુણી જનોને પણ નંદ બાબાએ પ્રસન્નતાપૂર્વક મહામાગી વસ્તુ આપીને યથોચિત સત્કાર કર્યો. આ બધું કરવાનો એમનો ઉદ્દેશ એ હતો કે આ કર્મથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા નવજાત શિશુ મંગળ થાય. નંદ બાબા એ અભિનંદન કરવા પર પરમ સૌભાગ્ય રોહિણીજી દેવી વસ્ત્ર માળા અને ગળાના જાત જાતના ગહેણાથી સુસજ્જિત થઈને ગૃહ સ્વામીની જેમ જવાબા વાળી સ્ત્રીઓનો સત્કાર કરતી વિચરણ કરી રહી હતી. રોહિણી પ્રોષિત ભરતૃગા છે, એનો પતિ પરદેશ ગયો હોય એને પ્રોષિત ભરતૃગા કહે, બરાબર એવું છે ને? રોહિણી જે પ્રોષિત ભરતૃગા છે, પતિ પરદેશ છે, એ ધર્મશાસ્ત્રના નિયમોને માને છે કે પતિ સાથે ન હોય ત્યારે પત્નીએ શૃંગાર કરીને ઉત્સવમાં ના જવું જોઈએ, બરાબર? આ આપણો રિવાજ છે કે પતિ ન હોય સાથે ત્યારે પછી પત્નીએ થોડો સંયમ રાખવો જોઈએ, એટલે સમાજમાં એનાથી ખોટી જે બધી વસ્તુ ઊભી થાય એ થઈ શકે એટલા માટે. પણ આજે એટલા માટે ખાસ લખે છે કે રોહિણી પ્રસન્નતાપૂર્વક એને અલંકારો ધારણ કર્યા છે, વસ્ત્રો ધારણ કર્યા સુંદર, અને ઘરની સ્વામીની જેમ સત્કાર કરતી ફરે છે. પરીક્ષિત, એ દિવસથી નંદ બાબાના વ્રજમાં સર્વ પ્રકારની રીતિ સિદ્ધિઓ રમત કરવા માંડી. સો જયતિ તેદિકમ જન્મના વ્રજ શયત ઇન્દિરા શશ્વત અત્ર હિ, તો હંમેશા આજથી શ્રી ત્યાંથી વાસ કરવા માંડી. અને ભગવાન શ્રી કૃષ્ણના નિવાસ અને પોતાના સ્વાભાવિક ગુણોના કારણે લક્ષ્મીજીનું ક્રીડા સ્થાન બની ગયું. નંદ મહોત્સવ અહીંયા થાય છે. नंद के आनंद भयो जय कन्हैया लाल की, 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 नंद के आनंद भयो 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 जय आनंद थाए मोटे से काय काय पड़े, नंद के आनंद भयो जय कन्हैया लाल की, नंद के आनंद भयो जय कन्हैया लाल की, कन्हैया लाल की, जय कन्हैया लाल की, जय कन्हैया लाल की, जय कन्हैया लाल की, जय कन्हैया लाल की, आओ छोलो जय कन्हैया लाल की, जय कन्हैया लाल की, नंद के आनंद भयो जय कन्हैया लाल की, નંદ કે આનંદ ભયો જય કન્હૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કન્હૈયા લાલ કી, જય હો.
શ્લોક થી વાંચીએ. જન્મ ઉત્સવ પછીથી ફરી તો જોઈશું આપણે, અત્યારે પણ જાણીએ છીએ. गोपाल गोकुल रक्षायां निरुप्य मथुरां गतः नन्दन कंसस्य वार्षिक्यं करं दातं कुरुद्वः वसुदेव पश्यस्य ते प्रजा शायने वृत्तस्य प्रजायै सम्पद्यत दृष्ट्या संसार चक्रेस्मिन् वर्तमानः पुनर्भवः उपलब्धो भवानर्थ दुर्लभं प्रियदर्शनं नैकत्र प्रिय संवास सुहृदां चित्रकर्मणां भोग्यनव्यूहमानानां प्लवानां श्रोतसो यथा कच्चित् पश्यव्यं निरुजं भूयं पुत्रोऽभिरुधं पुरवत्पनं तदुघ्ना यत्रा सेतं सुहृत्प्रतः भ्रातर्मसु तत्कच्चिन् मात्रा भगवद्रुचे तातं भवन्तं मन्वानो भवत्यामुपलालितः पुंसस्त्रिवर्गो विहितसुकृतोऽप्यनुभावितः अन्येषु क्लिश्यमानेषु त्रिवर्गोऽर्थाय कल्पते. नन्दोवाच अवते पुत्रान् कंसेन बहवो हताः एकावशिष्टा वरजा कन्या सापि दिवङ्गता नूनं हृतष्टनिष्ठोऽयमपृष्टपरमो जनः दृष्टमान्मनस्तत्त्वं यो वेद न समुच्यते. वसुदेव उवाच करो वैवाशिको दत्तो राज्ञी दृष्टा वयं च वः निरस्तयं मोदितं सत्युत्पाताश्च गोकुले. श्रीशुक उवाच इति नन्दातयोगोपाहृतास्ते शौरिणायुः मनोहिरनुरुद्युक्तैस्तमनुज्ञाप्यगोकुलम्. परीक्षित, કેટલાક દિવસો પછી નંદ બાબાએ ગોકુળની રક્ષાનો ભાર બીજા ગોપોને સોંપી દીધો અને એ સ્વયં કંસનો વાર્ષિક કર ચૂકવવા માટે મથુરા ચાલ્યા ગયા. નંદ બાબાને 9 લાખ ગાયો છે એટલે કંસે કર નાખેલો છે એમના પર, એટલે કર આપવા નીકળ્યા. જયારે વસુદેવજીને ખબર પડી કે મારો ભાઈ નંદજી મથુરાથી આવ્યા છે, ત્યારે રાજા કંસને અને કંસને કર આપી ચૂક્યા છે. ત્યારે એ જ્યાં નંદ બાબા રહ્યા હતા ત્યાં મળવા ગયા. વસુદેવજી નંદ બાબા સામેથી મળવા ગયા. વસુદેવજીને દેખતા જ નંદજી એકાએક ઉભા થઈ ગયા. જાણે મરડાના શરીરમાં પ્રાણ આવી ગયા હોય. નંદ બાબાને ખબર નથી કે મારી ઘેર એમનો છોકરો છે, એમને ખબર છે કે મારો છોકરો ત્યાં છે. ખબર પૂછવા જાય છે મારો દીકરો કેમ છે, પણ પૂછાય ની પાછળ મારો દીકરો છે. કેવી વિડંબના હશે વિચાર તો કરો. જન્મ્યો બાળક 8-8 જતા રહ્યા, 8મા જીવતો છે તોય પણ લાભ નથી થતો એનો, એ ત્યાં ઉછળે છે. નંદ બાબાને લાભ મળે છે. મરેલા શરમે જાણે પ્રાણા ઉભા થઈ ગયા. બહુ પ્રેમથી પોતાના પ્રિયતમ વસુદેવજીને બંને હાથે પકડીને હૃદય સાથે લગાવી લીધા. નંદ બાબા એ સમયે પ્રેમથી વિભોર થઈ ગયા હતા. પરીક્ષિત, નંદ બાબાએ વસુદેવજીનો બહુ સ્વાગત સત્કાર કર્યો. આદરપૂર્વક આરામથી બેસી ગયા. એ સમયે એમનું ચિત્ત પુત્રોમાં લાગી રહ્યું હતું. એ નંદ બાબાને કુશળ સમાચાર પૂછતા હતા. જો 18મા શ્લોકમાં કહ્યું રમા ક્રીડમ ભૂન રૂપ, તો રમા ક્રીડા એટલે રમા એટલે લક્ષ્મીજી અને ક્રીડમ લક્ષ્મીજીના ક્રીડાસ્થળ બની ગયું. તો લક્ષ્મીજીનું ક્રીડાસ્થળ કેવી રીતે બન્યું? વૃંદાવન. એ લખે છે ધન ચાંદી સોનું હીરા બધું આખી ધરતી પર છવાઈ ગયું. હા, એટલે બધું એટલું બધું આપ્યું ને, અને પછી શું થાય? એ ડોંગરી વાત બધું બોલ લાંબુ વર્ણન કરે કે પેલી ગોપી નીકળી ગઈ, પૂછ્યું તને શું આપ્યું? કે મને તો હીરા આપ્યા. હે, પહેલા ચાંદી આપી તો ચાંદીવાળી ચાંદી રહીને ગઈ, પછી પાછળ એમ કે સોનું આપ્યું, ચાંદી ફેંકીને સોનું લેવા ગઈ. પછી સોનું આપ્યું ત્યારે ખબર પડી કે હીરા માણી ગયા છે, એટલે પછી સોનું ફેંકી લેવા ગઈ. આમ કરતા કરતા આખી ધરતી લક્ષ્મીથી છવાઈ ગઈ છે. પછી સ્વામી ખુલ્લા પગે ફરશે ધરતી ઉપર, તો હું શા માટે ધરતી પર ના ફેલાવું? તો શ્રીદેવી ને ભૂદેવી, એટલે ભૂદેવી એમની પત્ની છે, શ્રીદેવીને પહોંચાઈ જઈશ પાછી. શ્રીદેવી ચારે બાજુ ફેલાઈ ગઈ છે. લક્ષ્મીનું પોતાનું વાહન ઓલું ઘોડ છે, એકલા જાય ત્યારે ઓલું પર બેસીને જાય છે. એટલે કે માણસ ઉલ્લુ બનાવીને પાછા ફરે છે. ભગવાન સાથે ગરુડ ઉપર બેસીને જાય ત્યારે બહુ આનંદ આપે છે અને પોતે પણ આનંદ લે છે. અહીં લક્ષ્મીજી નારાયણ સાથે આવ્યા છે. નંદ બાબાને મળ્યા. પરીક્ષિત, નંદ બાબાએ વસુદેવજીનો સત્કાર કર્યો, પછી આદરથી બેઠા. આ સમયે એમનું ચિત્ત પોતાના પુત્રમાં લાગેલું હતું. નંદ બાબાને કુશળ મંગળ પૂછીને કહેવા લાગ્યા. વસુદેવજી કહે છે ભાઈ, તમારી અવસ્થા તો ઢળી ચૂકી છે. અત્યાર સુધી તમને કોઈ સંતાન નહોતું, એટલે સુધી કે હવે તમે સંતાનની આશા પણ છોડી દીધી હતી. બહુ મહાન સૌભાગ્યની વાત છે કે તમને હવે સંતાનની પ્રાપ્તિ થઈ ગઈ છે. કોઈ આવે તો પોતાનું દુઃખ રડવાની જરૂર નથી, એના સુખમાં ભાગીદાર થઈએ. રડી શકો તમે મારા 8-8 છોકરા, તમારે તો એક છોકરો થયો, તમે કેટલા નસીબદાર, તમારો છોકરો તો ઘડપણે થયો, અમારે તો 8 મરી ગયા. આ માણસ આવું જ કરે, બીજું શું કરે? એ પોતાના દુઃખ ને તો મોટો પાડ, મોટું હોય તો શું, તો નિજ દુઃખ નિગિરી સમ રજ કરી જાના. પોતાનું દુઃખ પર્વત જેટલું હોય એને રજ કરી જાના,
મિત્ર દુઃખ રજ મેરુ સમાન મિત્રનું દુઃખ હોય એ રજ હોય એને મેરું સમાન કરીએ આ મિત્રતાના વ્યવહાર આને કહેવાય પોતાનું દુઃખ ગમે એટલું મોટું હોય નાનું કરી રાખવું અને મિત્રનું દુઃખ નાનું હોય તેને મોટું કરીને જોવું તો મિત્રતા થઈ શકે મિત્રતા થવાની કે ટકવાની વાત નથી મિત્રતાની અંદર ભાવના આવી હોય એમ મિત્ર ટકાવવા માટે આવું કરવું એ તો બધી સોદો થઈ ગયો સૌભાગ્યની વાત છે કે તમને સંતાન પ્રાપ્ત થઈ ગયો અને એ પણ આનંદનો વિષય છે કે આજે આપણે મળ્યા આપણે પ્રેમીઓને મળવું કેટલું દુર્લભ હોય છે આ સંસારનું ચક્ર જેવું છે એક તો એ પ્રકારનો પુનર્જન્મ જ કહેવાય ને જેમ નદીના પ્રબળ પ્રવાહમાં વહેતા કરાપા અને તણખા ક્યારે સાથે રહેતા નથી તણખલા પેલા ઘાસના પડ્યા હોય આમ ભેગા થઈને છૂટા પડ્યા પાછા ભેગા થઈને છૂટા પડ્યા પાણીમાં તરાપાઓ તરતા હોય નાની નાવડીઓ એ આમ પ્રારંભથી ભેગી થાય પછી છૂટી પડી જાય બસ એવો માણસો હોય છે કે પ્રેમી માણસો જિંદગી મળે જ નહીં અને પેલા તો શત્રુ હામે નામેથી ખસે જ નહીં કોઈ દાડો એ માતા પર ને માતા પર હોય આવું હોય છે સંસારમાં સગા સંબંધીઓ અને પ્રેમીઓનું એક સ્થાને રહેવાનું સંભવ નથી હોતું જો કે બધાને પ્રિય લાગે છે કારણ કે બધાના પ્રારંભ કર્મ અલગ અલગ હોય છે આજકાલ તમારા જે આ મહાવનમાં તમે જે મહાવનમાં પોતાના ભાઈ બંધુ અને સ્વજનો સાથે રહો છો એમાં જળ ઘાસ અને લતા પતરાની તો પૂરેપૂરો છે ને એ વન પશુઓને માટે અનુકૂળ સરળ પ્રકારના રોગોથી તો બચેલું છે ને ભાઈ મારો દીકરો પોતાની માતા રોહિણી સાથે તમારા બ્રજમાં રહે છે બરાબર એટલે એ તો જાણીતો છે એમાં કશું ચોરી નથી એ બળદેવજી મહારાજ શંકરશણ એ તો અહીંથી ગયા છે ને લાલન પ્રાણ તમે યશોદા કરો છો આથી એ તમને જ પોતાના માતા પિતા સમજતો હશે એ મજામાં છે ને અમને નથી મા બાપ કહેતો એ તમને કહે છે મનુષ્ય માટે એ જ ધર્મ અર્થ કામ શાસ્ત્ર ભી છે જેનાથી એના સ્વજનોને સુખ મળે જે મને સુખ મળે ને સ્વજનોને સુખ મળે એ ધર્મ શાસ્ત્ર છે જેનાથી કણ પોતાને સુખ મળે છે અને સ્વજનોને દુઃખ મળે છે એ ધર્મ અર્થ ને કામ હિતકારી નથી હોતા નંદ બાબા કહે છે ભાઈ વસુદેવ કૌશે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા જો નંદ બાબાને ખબર નથી હા કે એ જયારે મારા સંતાનને ખબર પૂછે છે ત્યારે પોતાના સંતાનને પૂછે છે એમ સમજે કે મારા સંતાનને ખબર પૂછે છે નંદ બાબા વસુદેવજીના દુઃખની વાત કરે છે કે પોતાના સુખની વાત નથી કરતા મારે તો એટલો આનંદ છે દીકરો જન્મ છે વાહ ત્યાં તો શો મોટો ઉત્સવ થઈ રહ્યો છે ના એ કહે છે ભાઈ વસુદેવ કૌશે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા કેટલાય પુત્રો મારી નાખ્યા અંતમાં એક નાનકડી કન્યા બચી હતી એ પણ સ્વર્ગમાં ગઈ એમાં સંદેહ નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્ય પર જ આધાર રાખે છે ભાગ્ય જ પ્રાણીનો એકમાત્ર આશ્રય છે જે જાણી લે છે કે જીવનના સુખ દુઃખનું કારણ ભાગ્ય જ છે તે એ પ્રાપ્ત થતા મોહિત થતા નથી વસુદેવજી કહે છે ભાઈ તમે રાજા કંસનો વાર્ષિક કર ચૂકવી દીધો છે આપણે પરસ્પર મળી પણ લીધો છે હવે તમે લાંબો રહેશો નહીં કારણ કે આજકાલ ગોકુળમાં મોટા મોટા ઉત્પાદ થનારા છે સત્પુરુષના વચનો સત્ય હોય છે વસુદેવ સત્યવાદી હતા નંદ બાબા જાણતા હતા કે જો મોઢામાંથી બોલ્યા હશે કે સાચવજો તો સાચવવું જ જોઈએ ત્યાં ઘણા જોખમ ઉભા થઈ ગયા હશે તરત નીકળી ગયા શુકદેવજી મહારાજ પરીક્ષિત વસુદેવજી જયારે આ પ્રકારે ગયો ત્યારે નંદ વગેરે ગોપોએ એમને અનુમતિ લીધી અને બળદો જોડેલા છકડા પર સવાર થઈને ગોકુળ યાત્રા કરી શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંદે પૂર્વાર્ધે નંદ વસુદેવ સંગમો નામ પંચમોધ્યાયઃ
है
I'm not
पार कृष्ण नाम की जय। आरती उतारो मेरे दादा की। सब आरती उतारो मेरे लालन की। अपना पुस्तक में कई दुकान हो भाई त्रीजी से जैसे पंखा में त्रीजी 225 225 आप आना पर सब आरती उतारो मेरे लालन की। सब आरती उतारो मेरे लालन की। सब आरती उतारो मेरे लालन की। लालन की मज पालन की काला लालन की गज पालन की। सब आरती उतारो मेरे सब आरती उतारो माता यशोदा भरत आरती। माता यशोदा भरत आरती गिरिधर लाल गोपालन की। रामा गिरिधर लाल सब आरती उतारो मेरे लालन की। सब आरती उतारो मेरे लालन की। कंस निकंदन जय जगवंदन। कंस निकंदन जय जगवंदन। सब आरती उतारो मेरे लालन की।
नारायण की सर्व आरती उतारो मेरे नारायण की सर्व आरती उतारो मेरे नारायण की श्री बाल कृष्ण लाल की जय कर्पूर गौरम करुणावतारम संसार सारम गुरुवे गुरारम सदा वसंतम हृदयारविंदे भवं भवानी सहितं नमामि मंगलं भगवान विष्णु मंगलं गरुड़ध्वज मंगलं पुंडरीकाक्ष मंगलायत नमो हरि सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरणे त्र्यंबके गौरी नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते कृष्ण कन्हैया लाल की जय श्री बाल कृष्ण लाल की जय श्री ब्रज धाम की जय ओम सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामया।